તો આ તરફ મહીસાગરમાં ઉનાળાની શરૂઆતે જ જળસંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે। અહીં 8 જિલ્લાને પાણી પૂરું પાડતી સુજલામ સુફલામ કેનાલ બંધ હાલતમાં છે। રાજ્યના ત્રીજા નંબરના કડાણા ડેમનું જળસ્તર ઘટતા નિર્ણય લેવાયો છે। હાલ કડાણા ડેમમાં માત્ર 52% જ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે। ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે કડાણા ડેમના જળસ્તરમાં 4 ફૂટ ઘટાડો થયો છે। અહીં 108 ગામની 80,000 હેક્ટર જમીનને સિંચાઈનું પાણી નહીં મળે। ઉનાળાની શરૂઆતમાં જળસંકટના એંધાણથી ખેડૂતોની ચિંતા વધી છે। સુજલામ સુફલામમાં ગઈ રાતે સાંજે 8 વાગે પાણી બંધ કરવામાં આવ્યું છે। હાલનું લેવલ 396 ફૂટ ને 11 ઇંચ છે અને 52% જેવું પાણી છે। 8 જિલ્લામાં થઈને પ્રસાર થાય છે અને અંદાજિત 80,000 હેક્ટર જેવા વિસ્તારને પરોક્ષ રીતે સિંચાઈનું પાણી પૂરું પડાય છે। હજી તો ઉનાળાની શરૂઆત થઈ છે અને ઉનાળાની શરૂઆત થતાં જ 8 જિલ્લાઓ માટે જળ સંકટના એંધાણ વર્તાયા છે। વાત કરીશું મહીસાગર જિલ્લામાં આવેલા કડાણા ડેમની, તો કડાણા ડેમ જે છે તે ગુજરાત રાજ્યનો ત્રીજા નંબરનો સૌથી મહત્વનો ડેમ ગણાય છે। ત્યારે કડાણા ડેમમાંથી સુજલામ સુફલામ કેનાલ મારફતે 337 કિલોમીટર વિસ્તારમાં 8 જિલ્લાઓમાં 108 ગામોમાં 80,000 હેક્ટરમાં પાણી પૂરું પાડવામાં આવે છે। સિંચાઈ માટે ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે। ત્યારે હું આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજથી સુજલામ સુફલામ કેનાલ એ બંધ કરી દેવામાં આવી છે અને હવે તેમાંથી પાણી આપવામાં નહીં આવે। ખેડૂતોને પાણી માટે મુશ્કેલી પડશે। તો આ કેનાલ એ સ્પ્રેડિંગ કેનાલ જે છે જમીની લેવલની કેનાલ છે, જેથી જળસ્તર ઊંચા આવતા હોય છે તેવી કેનાલ બનાવેલી છે, જેને લઈને જળસ્તરમાં પણ ઘટાડો નોંધાશે। ત્યારે આગામી સમયમાં હજી ઉનાળો શરૂ થવાની શરૂઆત જ થઈ છે, હજી તો મધ્યાહન બાકી છે ઉનાળાનું। ત્યારે અત્યારથી જ જળ સંકટના એંધાણ દર્શાયા છે। કડાણા ડેમની વાત કરવામાં આવે તો કડાણા ડેમ ગઈ સાલ 408 ફૂટ અને એટલી સપાટીએ લઈને થઈને 59% જેટલું પાણી હતું, જ્યારે આજની તારીખે માત્ર ને માત્ર 396.11% પાણી રહ્યું છે અને 52% જ અહીંયા પાણી કડાણા ડેમમાં જોવા મળી રહ્યું છે। ત્યારે 4 ફૂટ ગઈ સાલ કરતાં કડાણા ડેમમાં પાણી ઓછું હોવાના કારણે નિર્ણય લેવામાં આવ્યો છે અને સુજલામ સુફલામ કેનાલ જે છે તે બંધ કરવામાં આવી છે, જેથી કરીને 8 જિલ્લા જેમાં મહીસાગર, ખેડા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ આ તમામ જિલ્લાઓમાં સિંચાઈ માટે પાણી નહીં મળે। આશિષ ઠાકર, TV9 મહીસાગર।